આજે આપણે રસ પૂરી બનાવશું બટેકાનું શાક। તો કિલો કેરી લીધી છે આપણે પાકલ, કેસર છે ને ઘઉંનો લોટ છે ઝીણો, પાણી। બટેકાનું શાક બનાવશું તો 500 ગ્રામ બટેકા છે, રાઈ, જીરું, હિંગ, મીઠું સ્વાદ અનુસાર, ચટણી, જીરું, હળદર, લીમડો। હવે આપણે કેરીની સાલ ઉખેડી લેશું, કટકા કરી લેશું। કેસર કેરી છે એટલે આમાં ખાંડ નાખવાની જરૂર નથી, મારા ઘરના બગીચાની કેરી છે, ગળી બહુ છે, મીઠી। હવે આપણે સાલ ઉખેડી લીધી છે તો આપણે હવે કટકા કરી લઈશું। હવે આપણે કટકા થઈ ગયા છે તો આપણે હવે બ્લેન્ડર ફેરવી લઈશું। હવે આપણે બ્લેન્ડર ફેરવી લઈશું। આપણે બ્લેન્ડર ફેરવાઈ ગયું છે। તમને ઘાટો રસ ન ભાવતો તો તમે પાણી નાખી શકો, બરફે નાખી શકો। હવે આપણે પૂરી માટે લોટ બાંધી લઈશું, તો સાળી લઈશું પહેલાં। હવે આપણે મીઠું નાખીશું સ્વાદ અનુસાર, મોણ નાખીશું, આવું આપણે મોણ દેવાનું। હવે આપણે પાણી નાખીને બાંધી લઈશું, પાણી નાખતા જાહું ને બાંધતા જાહું। કઠણોય નહીં, ઢીલોય નહીં એવું બાંધવાનું। હવે આપણે થોડુંક તેલ નાખીને મસળી લઈશું। આપણે લોટ બંધાઈ ગયો છે તો આપણે એક બાજુ ઘડીક મૂકી દઈશું એટલે આપણો લોટ કૂણ આવી જાય, પૂરી સારી થાય એમ। હવે આપણે બટેકાને સાલ ઉખેડી લઈશું અને નાના નાના ટુકડા કરી લઈશું। આપણે બટેકાને ધોઈ લઈશું। બટેકા આપણા હવે ધોવાઈ ગયા છે તો આપણે હવે ગેસ ચાલુ કરીને કુકર મૂકીશું। તેમાં આપણે 2 થી 3 પાવડા તેલ નાખીશું। રાઈ નાખશું, તેલ આપણું આવી ગયું છે। હવે આપણે જીરું નાખશું, લીમડો નાખશું, હિંગ નાખશું, હવે આપણે બટેકાના કોળિયા હવે આપણે મિક્સ કરી લઈશું। હળદર નાખશું, મીઠું નાખશું સ્વાદ અનુસાર, ચટણી નાખશું। આપણે સાદું શાક જ બનાવવાનું છે। આપણે રોજે બનાવતા હોય ને એવું જ એમ। જીરું નાખશું, હવે પાણી નાખશું। આપણા બટેકા બુડે ને
એટલું પાણી નાખવાનું, આમ ઉપર રહે એમ એટલું. હવે આને આપણે 3 સીટી કરી લઈશું. તેલ મૂકી દઈશું પૂરીઓ તળવા માટે. હવે આપણે પૂરી વણી લઈશું. હવે આપણે પૂરી તળી લઈશું. હવે આપણે કુકરને ખોલી લઈશું. શાક થઈ ગયું છે, જોઈ લઈશું. આપણું શાક સરસ થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે રસ પૂરી બટેકાનું શાક તૈયાર છે. જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.